હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. હેતલ્સ ક્રાફ્ટમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રીલના જે દોરા ખલાસ થઈ ગયા હોય એના જે સ્પૂલ હોય એમાંથી સરસ મજાની વસ્તુ બનાવીશું, તો છેક સુધી જરૂરથી જોજો. અત્યારે નવરાત્રિ આવી રહી છે તો એના માટે હું સ્પેશિયલ બનાવી રહી છું. એના માટે મેં આવી રીતે નાના નાના કટર વડે કટ કરી દીધા છે સર્કલ, પતલા પતલા રીલમાંથી. મિત્રો, જો વિડીયો સારો લાગે તો કમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને વિડીયોને શેર પણ જરૂરથી કરજો. પછી મેં 3 કલરની ઊન લીધી છે. તમે કોઈ પણ કલર લઈ શકો છો, એક કલરનું પણ તમે કરી શકો છો. હવે એક ઊનને મેં સોયમાં પરવી દીધી છે. ત્યાર પછી હું જે રીતે કરું છું એવી રીતે તમારે ફરતી બાજુ વીંટાળવાનું રહેશે ઊનને. મિત્રો, જો તમને ગૂંથતા ના આવડતું હોય તો એના માટે આ એકદમ ખાસ વિડીયો છે. જેને ગૂંથેલી વસ્તુનો શોખ છે અને નથી આવડતું એના માટે આ ખાસ વિડીયો છે, તો છેક સુધી જરૂરથી જોજો. આવી રીતે આપણે ફરતી બાજુ વીંટી દઈશું ઊનને. હવે આપણે ગાંઠ મારી દઈશું. વધારાના દોરાને કાપી નાખીશું. એવી જ રીતે આપણે બીજી બે છે એને પણ અલગ અલગ કલરથી વીંટી દઈશું. તો આવી રીતે આપણે બીજા બધાને પણ કરી દઈશું. હવે હું 3 કલરના લઉં છું. સૌથી પહેલાં આપણે બેને સોય દોરા વડે જોઈન્ટ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે ફેવિકોલ કે ગમનો યુઝ નથી કરતા કારણ કે એનાથી વધારે ટકી ના શકે, એટલા માટે હું અહીં સોય દોરા વડે લગાવી રહી છું. એ પણ એકદમ સરળ છે અને ફટાફટ થઈ જાય એવું છે. ત્યાર પછી ફરીથી આપણે એક ટાંકો લગાવી લઈશું જેથી નીકળે નહીં. ત્યાર પછી નીચેની સાઈડ આપણે ત્રીજા કલરને આવી રીતે ટ્રાયેંગલ બની જાય, ત્રિકોણ બની જાય એવી રીતે લગાવી દઈશું બધાને. ફ્રેન્ડ્સ, વિડીયો જો સારો લાગતો હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. પછી આપણે ગાંઠ મારી દઈશું. આવી જ રીતે આપણે બીજા બધાને પણ કરી દઈશું. તમારે લેન્થ જેવડી રાખવી હોય એ પ્રમાણે તમે કરી શકો છો. હું અહીં 5નું કરું છું. ત્યાર પછી એક નાનું મોતી લઈશ જેનાથી ગાંઠમાંથી નીકળી ના જાય, એટલે પાછો દોરો કાઢીને મોતી વી દઈશ આવી રીતે. ત્યાર પછી હું એક પીળા કલરનું મોતી લઈશ, પછી ગોલ્ડન લઈશ અને પાછું દૂધિયા કલરનું મોતી લઈશ, ગુલાબી લઈશ. મોતી તમારી પસંદગીનું લઈ શકો છો, તમે પોમપોમ પણ યુઝ કરી શકો છો. ત્યાર પછી ગુલાબીની નીચે આવી રીતે આપણે લગાવી દઈશું. સોય દોરા વડે જ આપણે લગાવીશું. મિત્રો, નવરાત્રિ માટે આપણે આ કંદોરો બનાવી રહ્યા છીએ અને એકદમ સરળ છે અને લાગે પણ એકદમ સરસ છે, એટલે છેક સુધી વિડીયો જરૂરથી જોજો. એવી જ રીતે હું બીજા બધામાં પણ નીચે લટકણ લગાવી દઈશ. બધામાં લગાવાઈ ગયા છે. હવે આપણે એકબીજાને સોય દોરા અને મોતી વડે જોઈન્ટ કરીશું. હું જે રીતે કરું છું એવી જ રીતે તમારે કરવાનું રહેશે. ત્યાર પછી એક બ્લુ, ગોલ્ડન અને યલો કલરનું મોતી લઈશ હું. બીજું જે બનાવ્યું છે એની સાથે આપણે જોઈન્ટ કરી દઈશું અને પછી ગાંઠ મારી દઈશું. મિત્રો, સોય દોરાનો યુઝ કરીશું એટલે ટકવામાં સારું રહેશે, જલ્દીથી તૂટતું નથી હોતું.
આવી જ રીતે આપણે બધાને જોઈન્ટ કરી દઈશું. તો જોઈન્ટ થઈ ગયા છે. હવે આપણે મિરર લેશું. મેં કાચના મિરર લીધા છે, તમે પ્લાસ્ટિકના પણ લઈ શકો છો. પ્લાસ્ટિકના લો તો કાણાવાળા હોય તો એને સોય દોરા વડે પણ તમે લગાવી શકો છો. મારી પાસે કાચના છે તો એને ચોંટાડવાના જ રહેશે. એને હું આવી રીતે ચોંટાડી દઈશ. જે એકદમ સરસ લાગે છે, ખૂબ જ સુંદર લાગે છે. આવી જ રીતે આપણે બીજા બધામાં પણ જોઈન્ટ કરી મિરર લગાવી દઈશું. મિત્રો, આવી જ રીતે તમે નવરાત્રિના બીજા કોઈ ઓર્નામેન્ટ શીખવા માંગતા હોય તો પણ એક કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી જ રીતે આપણે બધામાં મિરર ચોંટાડી દઈશું. મિરર આપણા ચોંટી ગયા છે. હવે આપણે બંને બાજુ દોરી લગાવી દઈશું. હું અહીં યલો કલરની દોરી લઉં છું, ઊન જ લઉં છું, જેને આવી રીતે આપણે લગાવી દઈશું. અને એન્ડમાં આપણે રિંગ લગાવી દઈશું. એક જે આપણે બનાવી છે એ જ. બંને બાજુ આપણે આવી જ રીતે દોરી લગાવી દઈશું. આપણો કંદોરો રેડી થઈ ગયો છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારે નવરાત્રિ માટે બીજું કંઈ શીખવું હોય તે પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. આવી જ રીતે આપણે બીજી સાઈડ પણ કરી દઈશું. તો આપણો સરસ મજાનો નવરાત્રિ માટે કંદોરો તૈયાર થઈ ગયો છે. કોઈને ના હોય એવો યુનિક કંદોરો છે. ટ્રાય જરૂરથી કરજો.